હા બ્રો નલા, હા બોલ. તમારા નવરાત્રીમાં ગરબા ગાવાવાળા આવે ને એમને મારવાના હે. છા હું જાણે જાણે ગાવા જાઉં ને તાણે તાણે ઈ એક જ ગીત ગાહે, ટુન ટુન ના પગલા પડ્યા. એ ભગવાન, ઈ ટુન ટુન નહીં, કુમકુમ ના પગલા પડ્યા ઈ છે. આરો ડોબો મને ભટકાડે છે. પારુલ, એક કામ કરીશ? જો બેડ ઉપરથી ઊભું ના થવાનું હોય ને તો કરીશ. તો બેડ ઉપર તો શું તારજો, પાણી પી માંગુ? હા બ્રો નલા, હા બોલ. ગર્લફ્રેન્ડ અને પત્નીમાં શું ફરક? ગર્લફ્રેન્ડ એટલે બસ, મતલબ કે તમને ના ફાવે ને તો તમે આગલા સ્ટેશને ઉતરી શકો. અને પત્ની એટલે સમુદ્રમાં ચાલતું જહાજ, તમને ફાવે કે ના ફાવે તમે ક્યાંય ઉતરી ના શકો. હા ભાઈ પપ્પા, હા બેટા. ધારો કે તમારે એક દિવસ 1 કરોડ રૂપિયાની લોટરી લાગે હા. અને તમને એ જ દિવસે ખબર પડે કે કોકે મમ્મીને કિડનેપ કરી લીધી છે, તો તમે શું કરો? અસંભવ. મારે એક દાડામાં કોઈ દાડ 2 લોટરી લાગે જ નહીં. બજાર જાઓ ને તો 2 કિલો સફરજન લેતા આવજો અને જોજો શેતરાઈ ના આવતા. હવે મારું આખું ખાનદાન તને 2 વખત જોવા આવ્યું હતું, તોય શેતરાણા હીન. બોલો, શું તકલીફ છે તમને? સાહેબ, મારા ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર નહીં વધતા. અરે બેન, આ દવાખાનું છે, તમારા ઇન્સ્ટાગ્રામ ના ફોલોવર અહીં ના વધે. હેલા, હા બોલ. તમને આ વરસાદની સિઝનમાં એવું થતું હશે ને કે હું બહાર જઉં, છબછબિયા કરું, પાણીમાં કૂદકા મારું. એમાં તમારો વાંક નહીં, દેડકાનો સ્વભાવ જ એવો હોય. પારુલ, આપણા લગ્નને 19 વર્ષ થયા. હા, તો આ 19 વર્ષમાં તે એક પણ વાર મને પનીર ટીક્કાનું શાક કરી નહીં ખબર. તમારા મમ્મીને કહી દો કે આખા ગામમાં મારી ટીકા કરવાનું બંધ કરી દે, પછી પનીર ટીકાનું શાક ખવડાઈશ. જો જેવી રીતે નાઈફમાં કે સાયલેન્ટ હોય ને, એવી જ રીતે વાઈફમાં ક્યાંથી સાયલેન્ટ હોય છે? હસબન્ડ સાયલેન્ટ હોય ને. સાચું છે. મારી શરત બસ એટલી છે કે માત્ર મારું હોવું જોઈએ, પછી મરું પણ મૂકું નહીં હોવાલા. જોજો હા પપ્પા, આ વાતની મારી મમ્મીને ખબર ના પડી જાય, નકર તમે મળશો ને ત્યાં સુધી મારી મમ્મી તમને મૂકશે નહીં હો, મારા કલેજા. આ તો હું લગ્ન કરીને તમારે થાય ને તારનું તમારે હારું હે, ને તો કઈ સક્કોરું નતું. એવું હે એમ? આજ તો વળી તો એક કામ કર, થોડાક દાડા તારા બાપના ત્યાં જઈએ ને તો એમને સારું થઈ જાય. યાર પારુલ, હું તને પગે લાગુ યાર, તું મારી જોડે બાજ ના કરીશ, હું બીમાર થઈ જઉં યાર. મારો જીવ નહીં ચાલતો તમારી જોડે બાજવાનો, પણ હું શું કરું? હું જો તમારી જોડે ના બાજુ ને તો હું બીમાર થઈ જઉં.